नमस्कार विद्यार्थी मित्रों, ऑनलाइन एजुकेशन में आप सर्वे वाला विद्यार्थी मित्रों हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, आज ना वीडियो लेक्चर नी आपणे शुरुआत करीए छीए। आज धोरण 10 विषय सामाजिक विज्ञान जेमा चेप्टर नंबर 18। विद्यार्थी मित्रों, आज ना वीडियो लेक्चर में आपणे बे प्रश्नों भरवाना छे, जेमानो पहलो प्रश्न छे भाव नियंत्रण में जाहिर वितरण प्रणाली की भूमिका समझावो। फरीथी भाव नियंत्रण में जाहिर वितरण प्रणाली की भूमिका समझावो। अने बीजो प्रश्न छे भाव वधारो आर्थिक विकास ने पोषक अने अवरोधक छे विधान ने समझावो। तो चलो बन्ने प्रश्न आपणा माटे खूब महत्वना कही शकाय, बराबर छे। तो चलो वन बाय वन बन्ने प्रश्न की आपणे शुरुआत करीए छे, जेमानो पहलो प्रश्न। तो चलो भाव नियंत्रण में जाहिर वितरण प्रणाली की भूमिका। तो चलो पहलू ज वाक्य, भाव वधारा ने अंकुश में राखवा माटे सरकारे ईस्वीसन 1977 में PDS नी शुरुआत करी। कोणे? भारत सरकारे। क्यारे? 1977 में। सेनी? PDS नी शुरुआत करी। तो प्रश्न थयो साहेब PDS एटले शू? तो एनु पूरु नाम छे पब्लिक डिस्ट्रीब्यूशन सिस्टम। पब्लिक डिस्ट्रीब्यूशन सिस्टम, फरीथी पब्लिक डिस्ट्रीब्यूशन सिस्टम, जाहिर वितरण प्रणाली। तो तमारे आखू नाम लखवानू जाहिर वितरण प्रणाली, पछी कौंसमां PDS नी रचना करी। आवशे फरीथी भाव वधाराने अंकुशमां राखवा माटे ईस्वीसन 1977 मां सरकारे PDS नी रचना करी। आगळ आ व्यवस्थामां समाजना त्रण प्रकारना लोको, चलो कया त्रण प्रकारना लोको? तो लखी शकाय अंत्योदय कुटुंबोने, गरीबी रेखानी नीचे जीवता कुटुंबोने, अने आर्थिक रीते नबड़ा कुटुंबोने। चलो फरीथी कया त्रण कुटुंबो? अंत्योदय कुटुंब जे गरीबी रेखानी ऊपर छे, गरीबी रेखानी नीचे जीवता कुटुंबो, अने आर्थिक रीते नबड़ा कुटुंबोने जीवन जरूरी वस्तुओ। चलो कई कई वस्तुओ? अनाज, खांड, केरोसीन, खाद्य तेल, साबु, मीठू वगैरह जीवन जरूरी वस्तुओ। सेना द्वारा? तो लखी सकाय वाजबी भावनी दुकानो द्वारा राहत दरे पूरी पाडवामां आवे छे। वाजबी भावनी दुकान जेने आपणी भाषामां आपणे रेशनिंग दुकानो कहीए छीए, बराबर छे। तो चलो फरीथी आ व्यवस्थामां समाजना त्रण प्रकारना लोको, एक अंत्योदय कुटुंबो, गरीबी रेखानी नीचे जीवता कुटुंबो, अने आर्थिक रीते नबड़ा कुटुंबो, आ त्रणे कुटुंबो ने जीवन जरूरी वस्तुओ कई कई? अनाज, खांड, केरोसीन, खाद्य तेल, साबु, मीठू वगैरह वाजबी भावनी दुकानों द्वारा राहत दरे पूरा पाडवामां आवे छे। चलो आ वाजबी भावनी दुकानों नी विशेषता शुं होय छे? तो आ दुकानों मां वेचाती वस्तुना भाव अन्य सामान्य दुकानों करता केवा होय छे? ओछा होय छे। फरीथी वाजबी भावनी दुकानों मां वेचाती वस्तुना भाव केवा? सामान्य दुकानों करता ओछा होय छे। चलो मारे तमने उदाहरण आपवानुं छे। एक्जाम्पल तरीके आगळ आपणे मां अन्नपूर्णा योजनानी अंदर भण्या हता, 1 रूपियाना किलो घऊ, 2 रूपियाना किलो ચોખા અને 3 રૂપિયાના કિલો જાડું ધાન્ય। તો આ 1, 2 અને 3 રૂપિયા, હવે સમજો શું વાસ્તવમાં ઘઉં 1 રૂપિયામાં છે? તમને થાય ના સાહેબ, માની લો ઘઉંની કિંમત 30 રૂપિયા છે 1 કિલોના, પણ એ 30 રૂપિયાના ઘઉં આ 3 પ્રકારના કુટુંબોને 1 રૂપિયામાં આપવામાં આવશે, તો વાસ્તવિક ભાવ કેટલો છે? 30 રૂપિયા, પણ રાહત ભાવ કેટલો છે? 1 રૂપિયો। તો 1 રૂપિયો અને 30 રૂપિયા બંને વચ્ચેનો તફાવત કેટલો થયો? 29 રૂપિયા। તો 29 રૂપિયા કોણ ભોગવશે? સરકાર ભોગવશે, જેને આપણે શું કહીશું? સબસિડી। સબસિડી શબ્દ સાંભળ્યો છે ને? તો ચલો ફરીથી વાસ્તવિક ભાવ અને રાહત ભાવ
બંને વચ્ચેનો તફાવત સરકાર કેવી રીતે સબસિડી રૂપે ઉઠાવે છે? ભાવ વધારાની સ્થિતિમાં આ વાક્ય બહુ જ મહત્વનું. ભાવ વધારાની સ્થિતિમાં ગરીબ લોકોના જીવન ધોરણને ટકાવી રાખવા માટે જાહેર વિતરણ પ્રણાલી આશીર્વાદ રૂપ બની છે. તમને પ્રશ્ન કદાચ આવી રીતે પણ પૂછાય કે ગરીબ લોકોના જીવન ધોરણને ટકાવવા માટે જાહેર વિતરણ વ્યવસ્થા આશીર્વાદ રૂપ બની છે, આ વિધાનને સમજાવો. તો તમારે આ જવાબ લખવાનો રહેશે. ક્લિયર છે? તો આ થયો વિદ્યાર્થી મિત્રો તમારો પહેલો પ્રશ્ન. હવે આપણે નવા બીજા પ્રશ્ન તરફ જઈએ છીએ. પ્રશ્નને પહેલા સમજો કે ભાવ વધારો એ આર્થિક વિકાસને પોષક છે અને આર્થિક વિકાસને અવરોધક પણ છે. વિધાનને સમજાવો. એનો મતલબ શું થયો? ભાવ વધારો પોઝિટિવ પણ છે અને ભાવ વધારો નેગેટિવ પણ છે. ભાવ વધારો હોવો પણ જોઈએ, ભાવ વધારો ન પણ હોવો જોઈએ. તો બંને સંદર્ભમાં પ્લસ માઇનસમાં સમજવાનું છે. તો ચલો પહેલા આપણે પોષક, પણ તમારે ખાલી આટલું નહીં લખવાનું, તમારે શું લખવાનું? ભાવ વધારો આર્થિક વિકાસને પોષક, એવી રીતે ટાઇટલ આપવાનું. ચલો પોઝિટિવ, ભાવ વધારો આપણા માટે પોઝિટિવ છે. શા માટે, કેવી રીતે? તો ચલો પહેલું જ વાક્ય. સામાન્ય રીતે ભાવ વધતા ઉત્પાદકના નફામાં શું થાય છે? વધારો થાય છે. જેમ જેમ વસ્તુનો ભાવ વધતો જશે એમ એમ ઉત્પાદકનો નફો શું થાય? વધશે. ઉત્પાદકનો નફો વધતા તેઓ એટલે કોણ? ઉત્પાદકો નવું સાહસ શરૂ કરવાનો પ્રયત્ન કરશે. નવું સાહસ એટલે નવું એકમ, નવા ઉદ્યોગ, નવા ધંધા. જેમ કે મારે દાખલા તરીકે કોઈ એક કારખાનું છે, બધી જગ્યાએ ભાવ વધી ગયો છે તો મારા નફામાં વધારો થયો છે, તો હું શું કરીશ? એકની જગ્યાએ બીજું કારખાનું શરૂ કરીશ. પહેલા એક જ હતું, હવે બે કારખાના. નવું સાહસ શરૂ કરવાનો પ્રયત્ન કરશે. નવું સાહસ શરૂ થવાથી ઉત્પાદન પ્રવૃત્તિમાં શું થશે? વધારો. હવે એક કારખાનું હતું અને 1000 લોકો કામ કરતા હતા, તો બીજું કારખાનું શરૂ કર્યું તેમાં માણસો તો જોશે જ ને, તો ઉત્પાદન પ્રવૃત્તિમાં વધારો થતા રોજગારીમાં શું થાય છે? વધારો થાય છે. બીજા બધા લોકોને હવે નોકરી મળવા લાગી છે, તો રોજગારીમાં શું થયો? વધારો. હવે રોજગારીમાં વધારો થતા સામાન્ય લોકોની આવક જે છે ને એ વધી છે. કેમ? અત્યાર સુધી એ લોકો બેરોજગાર હતા, પણ હવે એને રોજગારી મળી ગઈ એટલે એની આવકમાં શું થયો? વધારો. હવે સીધી વસ્તુ સમજાઈ લો, આવક વધશે તો એ લોકોની ખરીદ શક્તિ વધશે, અને ખરીદ શક્તિ વધતા તેના જીવન ધોરણનું સ્તર કેવું આવશે? ઊંચું આવશે. અત્યાર સુધી એ લોકો માની લો કે 2-5 હજાર નો મોબાઈલ યુઝ કરતા હતા, પણ આવક વધી ગઈ છે તો 15-20 હજાર રૂપિયાનો મોબાઈલ યુઝ કરે છે. અત્યાર સુધી એ લોકો 100-200 રૂપિયાના કપડા પહેરતા હતા, હવે 500-1000 રૂપિયાના પહેરશે. મતલબ જીવન ધોરણનું સ્તર કેવું આવ્યું છે? ઊંચું આવ્યું છે. આ સંદર્ભમાં સમજો, આ સંદર્ભમાં દેશના આર્થિક વિકાસ હવે શું કરશે? વેગ પકડે છે. કેમ? લોકોના જીવન ધોરણમાં શું થયો? સુધારો. હવે હું પ્રશ્ન પૂછું, સમજો, જીવન ધોરણ કેમ સુધરી ગયું? તો કે સાહેબ, એ લોકોની ખરીદ શક્તિ વધી. ખરીદ શક્તિ કેમ વધી? એ લોકોની આવક વધી. આવક કેમ વધી? તો કે સાહેબ, રોજગારી મળી. રોજગારી ક્યાંથી મળી? સાહેબ, નવું સાહસ શરૂ થયું. તો નવું સાહસ કેમ શરૂ થયું? ઉત્પાદકનો નફો વધ્યો તો. અને નફો કેમ વધ્યો? સાહેબ, ભાવ વધ્યો એટલે. હવે ખબર પડી ને? તો ભાવ વધારાના લીધે આર્થિક વિકાસ વેગ પકડે છે. આ સંદર્ભમાં ભાવ વધારો આર્થિક વિકાસને શું છે? પોષક છે. ખ્યાલ આવ્યો? આ સંદર્ભમાં કે જો ભાવ વધશે તો દેશનો આર્થિક વિકાસ થશે, તો એના સંદર્ભમાં ભાવ વધારો આર્થિક વિકાસનો શું છે? પોષક છે. ચલો હવે ભાવ વધારો આર્થિક વિકાસને અવરોધક છે કેવી રીતે એને સમજીએ છીએ. તો ચલો પહેલું જ વાક્ય, લગભગ બધી જ ચીજ વસ્તુ અને સેવાની ભાવ સપાટીમાં સતત શું થાય છે? વધારો થાય છે. બધી જ ચીજ વસ્તુ આવી જશે, કોઈ જ બાકી નહીં રહે.
જ્યારે ભાવ વધારો થાય છે ને ત્યારે દરેક જગ્યાએ થાય છે, બધી જ વસ્તુ અને બધી જ સેવાઓમાં ભાવ સપાટીમાં સતત શું થાય છે, વધારો થાય છે। પરિણામે એ સમયે ચીજ વસ્તુ અને સેવાનો ઉત્પાદન થતું નથી। દરેક જગ્યાએ ભાવ વધે છે ત્યારે વસ્તુનું ઉત્પાદન એટલી ઝડપથી થતું નથી। આ પરિસ્થિતિમાં નાણાના પુરવઠામાં ઝડપથી વધારો થાય છે। હવે સમજો, લોકોની આવક વધી ગઈ છે પણ એની સામે વસ્તુના ઉત્પાદનમાં વધારો થયો નથી, એટલે કે નાણાના પુરવઠામાં ઝડપથી વધારો થાય છે। મેચલપ નામના અર્થશાસ્ત્રી જણાવે છે કે ખૂબ વધુ નાણું ઓછી વસ્તુને પકડવા માટે દોડે। ફરીથી, ખૂબ વધારે નાણું ઓછી વસ્તુને પકડવા માટે દોડે ત્યારે ભાવ વધારો સર્જાય છે। સરસ એક ઉદાહરણ આપો, ખૂબ વધુ નાણું, ધારો કે તમે લાલ દરવાજાના માર્કેટની અંદર 1,00,000 રૂપિયા લઈને ખરીદી કરવા નીકળ્યા છો। બોલો કઈ વસ્તુ તમને મોંઘી પડશે? તમે કહો સાહેબ એક પણ વસ્તુ નહીં, કોઈ વસ્તુ તમને મોંઘી પડવાની જ નથી, કારણ કે તમારી જોડે ખૂબ વધુ નાણું છે। તો ખૂબ વધુ નાણું ઓછી વસ્તુને પકડવા માટે દોડે ને ત્યારે ભાવ વધારો સર્જાય છે। આમ ચીજવસ્તુ અને સેવાની માંગની સામે તેના પુરવઠામાં વધારો કરી શકાતો નથી। માંગ અઢળક છે પણ ઉત્પાદન થયું નથી। આપણે અહીંયા આગળ જોયું, માંગણી સામે તેના પુરવઠામાં વધારો કરી શકાતો નથી, પરિણામે ભાવમાં શું થાય છે, વધારો થાય છે। આ સંદર્ભમાં ભાવ વધારો દેશના તમામ ક્ષેત્રમાં, તો ચલો ક્ષેત્ર કેટલા છે, 3 છે, ખેતી, ઉદ્યોગ અને સેવા। તો ભાવ વધારો દેશના તમામ ક્ષેત્રમાં અસ્ત વ્યસ્તતા સર્જે છે, જેની અસર આર્થિક વિકાસ ઉપર થાય છે। ફરી એકવાર રિવિઝન કરો કે ચીજવસ્તુ અને સેવાની માંગણી સામે તેનો પુરવઠો વધારી શકાતો નથી, પરિણામે ભાવમાં શું થાય છે, વધારો થાય છે। અને આ સંદર્ભમાં ભાવ વધારો દેશના તમામ ક્ષેત્ર, ખેતી, ઉદ્યોગ અને સેવા ને અસ્ત વ્યસ્તતા તેમાં સર્જે છે અને તેની સીધી જ અસર આર્થિક વિકાસ ઉપર થાય છે। તો આ સંદર્ભમાં ભાવ વધારો આર્થિક વિકાસ માટે શું છે, અવરોધ છે। તો વિદ્યાર્થી મિત્રો, આ થયા તમારા આજના 2 પ્રશ્નો। તો સરસ મજાનો તમારે રિવિઝન કરવાનો, સરસ રીતે તૈયાર કરવાનો, તૈયાર કર્યા પછી જોયા વખત લખવાનો રહેશે। તો આપનો દિવસ શુભ રહે, મંગલકારી રહે। અસ્તુ।